એમાં આપણે બોટાદમાં એક જ ડોક્ટર ગળાના ફાલડિયા છે. ક્યાં ગામના છે મને ખબર નથી, પણ મને ગળામાં બત્તી કરીને જોઈને મને કે તમારું ગળું કાપવું પડશે. ભાગ્યો હું એની દવાઈ મેં ન લીધી બાપના, એટલે ઓપરેશન કરવું પડશે. એવું તો બોલી ન દેખતો, અવાજ આવી ગયો, ઇન્ફેક્શન લાગી ગયું હતું કોરોના. મેં કોરોના દેવને પ્રાર્થના કરી, મેં કીધું હળું કાંઈ નહીં, ગળું પકડ્યું, મારો ધંધો પકડ્યો, ટાંટીઓ પકડ્યો, હાથ પકડ્યો, માથું પકડ્યું તો ઠીક હતું, ગળું પકડ્યું. બોલો હજી 2 મહિને દવા લઉં છું, હજી ઠેકાણે નથી પડ્યો. દુહો કે આ ભાઈ તબલાવાળા કોઈ મેળવું ને ગાવાનું નથી, ગાવાની પરિસ્થિતિ કોરોનાએ રહેવા દીધી હતી. પણ હવે જો કોરોનાને ગુજરાતમાંથી, આખા ભારતનો તો ન કહું, પણ ગુજરાતમાંથી જો કોરોનાને નાબૂદ કરવો હોય તો માત્ર એનો એક જ ઉપાય છે, આ સત્ય સનાતન છે. કોરોનાને જો ગુજરાતમાંથી નાબૂદ કરવો હોય, ક્યાંય પણ એક પણ કેસ ન રહેવા દેવો હોય, તો ગામડે ગામડે કલાકારોના ડાયરા કરો, પ્રોગ્રામ કરો, પૂરું પેમેન્ટ આપો. પેમેન્ટમાં ન કાપો, પેમેન્ટમાં કાપ્યા એટલે કોરોના આવે. કારણ કે ગામડે ગામડે રખડે કોણ? કલાકાર. વાયરસ કોણ લાગે? કલાકાર. ડાયરા પૂરું પેમેન્ટ દો, આગા બેહાર, આટલું ડિસ્ટન્સ રાખવાનું જ તે. તમારાથી 20 ફૂટ બેવાનું. ક્યાં ક્યાં રખડીને આવતું નક્કી ન હોય. હા, આજનો કાર્યક્રમ ભીખાભાઈ વાત કરી અમે ઉપર